ગુજરાત સરકારે માન્ય નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા પછી 17 દિવસમાં નર્મદા બંધની ઉપર જે દરવાજા બેસાડવાની મંજૂરી આપેલી એ દરવાજા આપણી રાજ્ય સરકાર તરફથી બેસાડી દેવામાં આવ્યા, પરંતુ એ દરવાજા બંધ કરી અને પાણી રોકવા માટે વિસ્થાપિતોને પુનઃસ્થાપિત કરવાની સૌથી મોટી જે જરૂરિયાત હતી એ જરૂરિયાત અંગેનો કેસ નામદાર સુપ્રીમ કોર્ટમાં ચાલવા ઉપર હતો અને આજે આપને સૌને જણાવતા મને આનંદ થાય છે ગુજરાતીઓને કે નામદાર સુપ્રીમ કોર્ટે ગુજરાતના નાગરિકોને અને ગુજરાત સરકારને મદદરૂપ થાય એવો ખૂબ મોટો ઐતિહાસિક ચુકાદો આજે આપ્યો છે. એના કારણે હવે નર્મદા યોજનાની કામગીરીને આગળ વધારવા માટે જે જે કાયદાકીય પ્રશ્નો હતા, સામેના લોકોની જે અનેક પ્રકારની અડચણ હતી, એ બધી જ અડચણ અને પ્રશ્નો આજે નિરાકરણ થયું છે. નામદાર સુપ્રીમ કોર્ટે આજે જે ચુકાદો આપ્યો છે એ પ્રમાણે મધ્યપ્રદેશમાં 600 જેટલા અસરગ્રસ્તોને ખસેડવા માટે એમને જે પુનઃસ્થાપિત કરવાની જમીન આપવાની અથવા તો એ સામે રોકડ રકમ આપવાની બાબત કોર્ટમાં વિવાદ ચાલતો હતો, એનો આજે જે ચુકાદો આપ્યો છે એ પ્રમાણે નામદાર સુપ્રીમ કોર્ટે જાહેર કર્યું છે કે દરેક અસરગ્રસ્તને વધુમાં વધુ 2 હેક્ટર સુધીની જમીન જે આપવા પાત્ર થાય છે નર્મદાના વિસ્થાપિત અસરગ્રસ્ત તરીકે, એ દરેક અસરગ્રસ્તને 1 હેક્ટરની જમીનની કિંમત ઉચ્ચ 30 લાખ રૂપિયા ગણી 2 હેક્ટર સુધીની જે રકમ 60 લાખ રૂપિયા ચૂકવવાની થાય છે એ લગભગ 600 ખેડૂતોને ચૂકવવાની થાય છે. આપને એ પણ બધાને જણાવું કે આ જે પણ રકમ ચૂકવવાની થાય છે એ ગુજરાત સરકારે ગુજરાત રાજ્ય ચૂકવવાની થાય છે, ભલે વિસ્થાપિત મધ્યપ્રદેશમાં હોય પણ એને પુનઃસ્થાપિત કરવાની જવાબદારી એ ગુજરાત રાજ્યની છે. એટલે આ જે રકમ ચૂકવવાની થશે દરેક અસરગ્રસ્તને એ ગુજરાત સરકાર તરફથી ચૂકવવાની થશે. અગાઉ જે અસરગ્રસ્તોને જે રકમ ચૂકવાઈ હતી એ રકમ એમને મળી કે ના મળી, એમાં જે ખોટું થયું એની સામે આક્ષેપો થયા હતા, એ આક્ષેપોની તપાસ કરવા માટે મધ્યપ્રદેશ સરકારે જા કમિશનની રચના કરી હતી અને જા કમિશને જે રિપોર્ટ આપ્યો એને ધ્યાનમાં લઈ નામદાર સુપ્રીમ કોર્ટે આજે એવું પણ ચુકાદામાં સ્પષ્ટ કર્યું છે કે અગાઉ જેમને વળતર ચૂકવાઈ ગયું છે એવા અસરગ્રસ્તોને 15 લાખ રૂપિયા ઉચ્ચક ચૂકવવા અને એમાં જેમને જેટલી રકમ અગાઉ ચૂકવાઈ છે એટલી રકમ બાદ કરવી, આમ હેક્ટર દીઠ 30 લાખ રૂપિયા 2 હેક્ટર સુધી 60 લાખ 600 અસરગ્રસ્તોને અને જેમને અગાઉ વળતર ચૂકવાયું છે એમને 15 લાખ રૂપિયા ચૂકવવા માટે સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે. અને વધુમાં સુપ્રીમ કોર્ટે એવી પણ સ્પષ્ટ સૂચના અસરગ્રસ્તોને આપી છે કે આ તમામ અસરગ્રસ્તોએ નર્મદા ડેમ આપણે આખો પૂરેપૂરો ભરીએ FRL લેવલ સુધી, ત્યાં સુધી જે અસરગ્રસ્તો છે એ અત્યારે ત્યાં રહેતા હોય કે નાનું મોટું કોઈ પણ કામકાજ કરતા હોય એ તમામ લોકોએ આ ઓગસ્ટ મહિનાની આખર સુધીમાં એટલે કે આગામી ચોમાસાની સિઝન શરૂ થાય એ પહેલાં તમામ લોકોએ ફરજિયાત રીતે એ વિસ્તાર ખાલી કરી અને ત્યાંથી ખસી જવાનું છે. અને રાજ્ય સરકાર તરીકે ગુજરાત સરકાર મધ્યપ્રદેશને આ રકમ ચૂકવી આપે એટલે લગભગ અમારા અત્યારે પ્રાથમિક અંદાજ પ્રમાણે ગુજરાત સરકાર તરફથી 350 થી 400 કરોડ રૂપિયા અસરગ્રસ્તો જે મધ્યપ્રદેશમાં છે એમને પુનઃસ્થાપિત કરવા માટે નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદા પ્રમાણે ગુજરાત સરકાર ચૂકવશે અને નામદાર સુપ્રીમ કોર્ટના દેખરેખ હેઠળ જ આ તમામ અસરગ્રસ્તોને આ રકમ ચૂકવી આપવામાં આવશે. અને સુપ્રીમ કોર્ટે એમના આદેશમાં એ પણ સ્પષ્ટ કર્યું છે કે હવે પછી અસરગ્રસ્તોને લગતો કોઈપણ વિવાદ કોઈપણ જગ્યાએ હવે આગળ ચલાવવાનો નથી, એટલે કે હવે કોઈપણ રીટ ચાલતી હોય તો એ બધી જ રીટ આપોઆપ કેન્સલ થાય છે. અને આજના ચુકાદા પ્રમાણે આ વળતર ગુજરાત સરકાર દ્વારા અસરગ્રસ્તોને ચૂકવવામાં આવે એટલે અસરગ્રસ્તોએ ઓગસ્ટ મહિના સુધીમાં એ જગ્યાઓ ખાલી કરી અને નર્મદા ડેમ આપણે પૂરેપૂરો ભરી શકીએ એ પ્રમાણે FRL લેવલ સુધીની જગ્યાઓ ખાલી કરી આપવાની છે. એટલે આપણે ચોમાસામાં
દરવાજા બંધ કરી અને નર્મદા બંધ પૂરેપૂરો ભરી શકાય એ માટે જે મોટામાં મોટી કામગીરી બાકી રહેતી હતી એ કામગીરી હવે લગભગ પૂર્ણતાના આરે સુપ્રીમ કોર્ટના આદેશથી આપણને પ્રાપ્ત થઈ છે. એટલે ગુજરાતના નાગરિકો માટે, ગુજરાત સરકાર માટે અને ખેડૂતો માટે આ ખૂબ અગત્યનો ચુકાદો છે. ચોક્કસ ગુજરાત સરકારને અગાઉ જે વળતર ચૂકવતા હતા એના કરતાં ઘણું મોટું વળતર ખેડૂતોને ચૂકવવાનું, અસરગ્રસ્તોને ચૂકવવાનું થશે. પણ ગુજરાત સરકારમાં અમે એવું માનીએ છીએ કે નર્મદા યોજનાની પાણી ભરવાની જે પૂરેપૂરી ક્ષમતાથી આપણને પાણી પ્રાપ્ત થાય તો એનાથી મોટા પ્રમાણમાં વીજળી ઉત્પાદન થાય, ખેડૂતો માટે મોટા પ્રમાણમાં પાણી આપણે સિંચાઈ માટે આપી શકીએ અને ગુજરાતના લગભગ 4 કરોડ જેટલા નાગરિકોને નર્મદા આધારિત જે પીવાના પાણીની યોજનાઓ છે એ યોજનાઓ દ્વારા પણ આપણે નાગરિકોને પીવાનું પાણી પૂરેપૂરું સારી રીતે આપી શકીએ. આમ બધી જ રીતે ગુજરાતને હિતમાં આ ચુકાદો નામદાર સુપ્રીમ કોર્ટે આપ્યો છે એને હું ગુજરાત સરકાર તરફથી, મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી તરફથી આવકારું છું. અને અમે ગુજરાત સરકાર તરફથી આ જે રકમ ચૂકવવાની છે એ જે પ્રમાણે સુપ્રીમ કોર્ટ સૂચના આપશે, માર્ગદર્શન આપશે અમારા વકીલશ્રીઓ, એ પ્રમાણે તાત્કાલિક અમે અસરગ્રસ્તોને ચૂકવીશું અને આગામી ચોમાસામાં નર્મદામાં પૂરેપૂરું પાણી ભરી શકાય એ માટે જે કાર્યવાહી કરવાની થાય છે એના માટે ગુજરાત સરકાર સંપૂર્ણ પ્રયત્ન કરશે. હવે મહારાષ્ટ્રની દૃષ્ટિએ જોઈએ તો મહારાષ્ટ્રમાં હવે ફક્ત 40 અસરગ્રસ્તોને પુનઃસ્થાપિત કરવાના બાકી છે અને એમને પુનઃસ્થાપિત કરવાનું કામ મહારાષ્ટ્ર સરકાર દ્વારા ચાલી રહ્યું છે. એટલે મહારાષ્ટ્રના અસરગ્રસ્તોનો પ્રશ્ન પૂર્ણ થાય ગુજરાત સરકારે આજે સુપ્રીમ કોર્ટે જે આદેશ આપ્યો છે એ પ્રમાણે અસરગ્રસ્તોને વળતર ચૂકવી આપીએ. એટલે ઓગસ્ટ મહિના સુધીમાં વિસ્થાપિતોએ જગ્યા ખાલી કરે એટલે FRL લેવલ સુધી પાણી ભરવાની આપણને સુપ્રીમ કોર્ટે જે મંજૂરી આપી છે એ ચુકાદાને હું આવકારું છું. ત્યારે જે આપણે નર્મદા ડેમ એનો એક ભાગ છે એના ઉપર વીજળી ઉત્પાદન થાય એમાં બધા જ રાજ્યોની ભાગીદારી છે. સુપ્રીમ કોર્ટે અને ટ્રિબ્યુનલે અગાઉ જે ચુકાદાઓ આપ્યા છે અને ટ્રિબ્યુનલના ચુકાદાના પ્રમાણે ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન 3 રાજ્યોને પાણીની વહેંચણી કરી આપી છે. પાણીની વહેંચણીમાં ગુજરાતનો હિસ્સો વધારે છે અને નર્મદા ડેમ ઉપર જે આપણે પાવર ઉત્પાદન કરીએ છીએ, વીજળીનું ઉત્પાદન કરીએ છીએ એમાં મધ્યપ્રદેશને, ગુજરાતને, મહારાષ્ટ્રને વીજળી ફાળવી આપી છે અને એમાં મધ્યપ્રદેશનો હિસ્સો વધારે છે. એટલે ટ્રિબ્યુનલના અને સુપ્રીમ કોર્ટના અગાઉના આદેશો પ્રમાણે એ કેપિટલ કોસ્ટ તરીકે ડેમને અને પાવર હાઉસને આપણે અલગ બતાવીએ છીએ. એના હિસાબ અને એની જે ગ્રાન્ટ આપવાની છે જુદા જુદા રાજ્યોએ નર્મદાના કામકાજમાં જે ફાળો આપવાનો છે એ પ્રમાણે ત્યાંની એકાઉન્ટ સિસ્ટમ ચાલે છે. નર્મદાનું જે પાણી આપણે કેનાલો દ્વારા ગુજરાતના ખેડૂતોના ખેતરો સુધી પહોંચાડીએ છીએ એનો જે સિંચાઈ વેરો છે એ સિંચાઈ વેરો જે આવશે એ રાજ્ય સરકારની આવક તરીકે આવશે અને ક્રમબદ્ધ જેમ જેમ વ્યવસ્થા એસ્ટાબ્લિશ થશે આપણે એને પૂર્ણ રીતે સમીક્ષા કરી અને એની આવક રાજ્ય સરકારની તિજોરીમાં નર્મદાના પાણીના સિંચાઈના દર તરીકે જમા કરી. આપણી ઈચ્છા છે કે ઝડપથી એ કામ પૂરું થાય. એટલે આપણા વકીલે પણ આજે સુપ્રીમ કોર્ટે જ્યારે પૂછ્યું ત્યારે બંને બાબતમાં ગુજરાત સરકાર વતી એમણે એફિડેવિટ કરી અને સુપ્રીમમાં રૂબરૂમાં પણ જવાબ આપ્યો છે કે જે અસરગ્રસ્તોને 60 લાખ રૂપિયા 2 હેક્ટરના ચૂકવવાના છે એ અંગે પણ ગુજરાત સરકાર સંમત છે અને આ 1300 ખેડૂતો જે જા કમિશનના અહેવાલ પ્રમાણેના છે એમને ઉચ્ચ ખેડૂત અસરગ્રસ્ત દીઠ 15 લાખ રૂપિયા ચૂકવવાના છે એમાં પણ ગુજરાત સરકાર સંમત છે. એટલે આપણી સંમતિથી નામદાર સુપ્રીમ કોર્ટે આજે આદેશ આપ્યો છે. ચોક્કસ અત્યારે જે દરવાજા બંધ કર્યા સિવાયના 121.92 મીટરની ઊંચાઈ આપણે કરી દીધું છે, કામ પૂર્ણ કર્યું છે, એમાં જેટલું પાણી સમાય છે દરવાજા બંધ કર્યા પછી અત્યારે જેટલું પાણી બંધમાં સમાય છે સરદાર સરોવર ડેમમાં એ દરવાજા બંધ કર્યા પછી એટલે કે પૂરેપૂરી ઊંચાઈ પ્રાપ્ત કરી 138 મીટરની તો અત્યારે જે પાણી ભરાય છે એના કરતાં 3 ગણું વધુ પાણી નર્મદા ડેમ એટલે કે સરદાર સરોવરમાં